नमस्कार मित्रों, हूँ छू गौरव राणिंगा ने तमे छो वेधर ऑफ इंडिया चैनल पर गुजरात ना हवामान नी वरसाद नी चौमासा नी सत्य नी नजीक नी सचोट आगाही आपती एकमात्र चैनल। मित्रों अत्यारे चौमासु हवे खूब नजीक आवी रह्युं छे। धीमे धीमे चौमासु आगळ वधशे, केरळामां आवशे, पछी अरब सागरमां आगळ वधशे, पछी गुजरातमां चौमासानुं आगमन थशे अने त्रण महिना सुधी वरसाद पड़शे गुजरातना अलग अलग विस्तारोमां। अलग अलग सिस्टम ने लीधे अलग अलग विस्तारों में वरसाद पड़तो होय छे। अनेक प्रकारनी सिस्टमो होय छे के जे दरेक विस्तारना वरसाद पर असर करती होय छे। तो आजे एक खास वात आपणे करवानी छे के तमे जे विस्तारमां रहो छो ते विस्तारमां ओछो वरसाद पड़े छे के वधु वरसाद पड़े छे ते शा माटे एम थाय छे। तमारा विस्तारमां कई सिस्टम ने लीधे भारे वरसाद पड़े छे, चोमासानी कई सिस्टमो तमारा विस्तारने असर करे छे अने त्यां वरसाद पड़े छे तेनी जानकारी तमने आ वीडियो में मळवानी छे। खूब ज अगत्यनो वीडियो, 5 मिनिट तमे मने आपशो तो हूँ तमने गेरंटी आपू छू कि तमे निराश नहीं थाओ। आ वीडियो में तमने एटली माहिती नॉलेज मळी रहेशे। तो मित्रों जे मित्रों नवा होय, हजु सुधी आपणी चेनल सब्सक्राइब ना करेली होय तेवो अत्यारे नीचे लाल कलरना बटन में दबावीने चेनल सब्सक्राइब करी बाजू नोटिफिकेशन बेल आइकॉन दबावी देजो। मित्रों आपणुं गुजरात राज्य अनेक विविधताओथी भरेलुं राज्य, गुजरातमां सामाजिक विविधताओ तो छे ज, घणुं बधुं गुजरात समृद्ध छे ज, घणी बधी विविधताओ छे, साथे साथे कुदरते आपेली छे जियोलॉजिकल विविधताओ पण। एटले के गुजरातना अलग अलग विस्तारों अलग अलग प्रकारनी जियोग्राफी धरावे छे अने आ जियोग्राफीना आधारे अलग अलग विस्तारोमां ओछो वधतो वरसाद पड़े छे। जे भारतीय हवामान खाताए गुजरातना हवामानની दृष्टिए बे विभाग पाड़ेला छे। एक तो छे गुजरात रीजन, जे गुजरात रीजनमां आवे छे गुजरातनो भाग, मध्य गुजरात, उत्तर गुजरात, पूर्व गुजरातनो भाग अने दक्षिण गुजरात, ए आखो आवे छे गुजरात रीजनमां। अने बीजुं रीजन छे ए छे सौराष्ट्र कच्छ, जेमां नाम प्रमाणे आवे छे सौराष्ट्र अने कच्छनो विस्तार। तो अने आम जोईए तो गुजरातना वरसादना डिस्ट्रीब्यूशनना प्रमाणमां 4 भाग पाड़ी शकाय। एक तो छे दक्षिण गुजरात, एक उत्तर मध्य गुजरात, एक सौराष्ट्र अने एक कच्छ। तो आपणे आजे वात करशुं आ विस्तारोमां कई सिस्टमने लीधे वरसाद पड़े छे तेनी। तो शरूआत आपणे करी लईए दक्षिण गुजरातथी। दक्षिण गुजरात ए चोमासानुं प्रवेश द्वार गणाय छे गुजरात माटे। गुजरातमां चोमासानी शरूआत थाय छे दक्षिण गुजरातनी। दक्षिण गुजरातमां चोमासानी नॉर्मल तारीख गणी शकाय 14-15 જૂન આસપાસ, કે જ્યારે વલસાડ જિલ્લાથી ચોમાસાની શરૂઆત થાય છે, મુંબઈમાં ચોમાસું આવે ત્યારબાદ સૌ પ્રથમ વલસાડ જિલ્લામાં ચોમાસું એન્ટર થાય છે અને આ દક્ષિણ ગુજરાત ગુજરાતમાં સૌથી વધુ વરસાદ મેળવતો વિસ્તાર છે। ઇંચમાં આપણે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના જે વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લા છે તે મેળવે છે 80-100 ઇંચ જેટલો વરસાદ ચોમાસામાં, ક્યારેક ક્યારેક એથી પણ વધુ વરસાદ દક્ષિણ ગુજરાતમાં પડી જાય છે। અને બીજા જિલ્લાની વાત કરીએ તો સુરત, તાપી, નર્મદા અને ભરૂચ જિલ્લો છે તેમ જેમ ઉપર જતા જઈએ તેમ વરસાદ થોડો ઘટતો જાય। સુરત જિલ્લો મેળવે છે 50-70-80 ઇંચ જેટલો વરસાદ, નર્મદા અને ભરૂચ જિલ્લો મેળવે છે 40 ઇંચ આજુબાજુનો વરસાદ। અને શું કારણ છે કે આ દક્ષિણ ગુજરાતમાં આટલો બધો વરસાદ પડે છે? તો એનું એક મેઇન કારણ તો એ છે કે દક્ષિણ ગુજરાત આવે છે ચોમાસાના પવનોના સીધા રસ્તા ઉપર। ચોમાસાના જે પવનો ફૂંકાતા હોય છે જેને મોન્સૂન કરંટ આપણે કહીએ છીએ તે સીધો ભારતના પશ્ચિમ ઘાટ સાથે અથડાય છે અને ત્યાં આપણને ખબર છે કે સૌથી વધુ વરસાદ પડે છે। તો આ પશ્ચિમ ઘાટનો સૌથી ઉપરનો છેડો એટલે કે આપણું દક્ષિણ ગુજરાત। આ દક્ષિણ ગુજરાતમાં ઓફશોર ટ્રફ, કે જે દરિયા કિનારે દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી રચાતો હોય છે પશ્ચિમ ઘાટને લીધે, જે પવનો ટકરાય છે તેને લીધે પવનો જે વળાંક લે છે ત્યાં, તો તેને લીધે ઓફશોર ટ્રફ બને છે દરિયા કિનારે અને આ ટ્રફને લીધે સૌથી વધુ વરસાદ મળે છે દક્ષિણ ગુજરાતને। તો ગુજરાતમાં વધુ વરસાદ પડવાનું સૌથી મહત્ત્વનું કારણ આ ઓફશોર ટ્રફનો લાભ મળવો તે છે। અને બીજો લાભ મળે છે દક્ષિણ ગુજરાતને, બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમો આવતી હોય છે આપણી, તેનો લાભ મળે છે। બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમ બને ત્યારબાદ તે મધ્યપ્રદેશ તરફ આવે અને ત્યારબાદ જો તે ગુજરાત તરફ આવે, સિસ્ટમો ઉત્તર ભારત તરફ પણ જતી હોય છે અને ગુજરાત તરફ પણ આવતી હોય છે, જો ગુજરાત તરફ આવે તો તેનો લાભ પણ દક્ષિણ ગુજરાતને પૂરેપૂરો મળે છે, ત્યારે પણ દક્ષિણ ગુજરાત વરસાદ મેળવે છે। એટલે કે આ બે મહત્ત્વની સિસ્ટમને લીધે દક્ષિણ ગુજરાત વધારે વરસાદ મેળવતો પ્રદેશ બને છે ગુજરાતનો। અને હવે વાત કરીએ આપણે સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્ર એક ખૂબ જ વિવિધતાઓ ધરાવતો પ્રદેશ છે ગુજરાતનો વરસાદને લઈને।
સૌથી વધુ રેનફોલ ડિસ્ટ્રિબ્યુશનમાં જે વિવિધતા હોય છે તે સૌરાષ્ટ્રમાં જોવા મળે છે. અનબેલેન્સ સૌથી વધુ ત્યાં સૌરાષ્ટ્રમાં જોવા મળે છે. સૌથી વધુ કુદરતની જે આપણે કહીએ કે માર મેળવતો પ્રદેશ છે, કુદરતનો માર પડે છે ત્યાં સૌરાષ્ટ્રમાં પડે છે. હું આવું કેમ કહું છું તો કારણ કે સૌરાષ્ટ્રમાં બંને બાજુ જોવા મળે છે, ક્યારેક અતિવૃષ્ટિ થઈ જાય છે એકદમ અને ક્યારેક ખૂબ વરસાદ ઓછો પડે છે. તો તેનું કારણ શું છે? તેનું એક મહત્ત્વનું કારણ એ છે કે સૌરાષ્ટ્ર છે સીધા પવનોના વિસ્તારના ક્ષેત્રમાં નથી આવતું, સાવ નથી આવતું તેવું આપણે નહીં કહીએ, પરંતુ ઓછું આવે છે. પશ્ચિમ બાજુ રહી જાય છે તેને કારણે જે પવનો સીધા આવવા જોઈએ તે એટલા સ્ટ્રોંગ પવનો મળતા નથી. તો સેના પર આધાર રાખે છે સૌરાષ્ટ્ર? તો સૌરાષ્ટ્ર 70% આધાર રાખે છે જે બંગાળની ખાડીમાંથી સિસ્ટમો આવે છે તેના પર. આ સિસ્ટમો જે સીધે સીધી ગુજરાત પર આવે તો તેનો લાભ સૌરાષ્ટ્રને પૂરેપૂરો મળે છે. જો સિસ્ટમો ઊંચી રહી જાય કે નબળી રહી જાય તો ત્યારે પણ લાભ ઓછો મળે છે. અને એ સિવાય સૌરાષ્ટ્રમાં વરસાદ પડે છે જે અરબ સાગરમાં કોઈ સિસ્ટમ બને કે વાવાઝોડું બને, હમણાં જે આપણે તોકતે વાવાઝોડું ગયું સૌરાષ્ટ્રમાં જ એન્ટર થયું, સૌરાષ્ટ્રમાં જ લેન્ડફોલ કર્યું અને અતિભારે વરસાદ અમુક વિસ્તારોમાં પડ્યો, તો તે રીતે જો વાવાઝોડું આવે તો તેનો લાભ સૌરાષ્ટ્રને વરસાદ રીતે મળે છે. પરંતુ દર વર્ષે વાવાઝોડા આવતા નથી. વાવાઝોડા આવવાની સંખ્યા ખૂબ જ ઓછી હોય છે. 98-99માં વાવાઝોડા આવ્યા બાદ ફરી 21 વર્ષે સૌરાષ્ટ્રમાં વાવાઝોડું ત્રાટક્યું હતું. અને એ સિવાય અરબ સાગરમાં જે યુએસસી બનતા હોય છે, યુએસસીમાંથી ક્યારેક લો પ્રેશર, વેલમાર્ક લો પ્રેશર કે મહત્ત્વની સિસ્ટમ બની અને જૂન મહિનામાં જૂન મહિનામાં જ્યારે મોન્સૂન ઓનસેટ થાય ત્યારે આ સિસ્ટમો આવી ચડે છે અને સૌરાષ્ટ્રમાં ચોમાસાની શરૂઆત વખતે આ સિસ્ટમને લીધે સારો એવો વરસાદ પડી જાય છે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં અલગ એક લાભ મળે છે પરિબળનું, તો તે હોય છે યુએસસી. અરબ સાગરમાં પશ્ચિમ ભાગમાં જો યુએસસી બને છે ચોમાસામાં વખતો વખત, જુલાઈ મહિનામાં પણ બની શકે, ઓગસ્ટ મહિનામાં પણ બનતી હોય છે, તો તેનો લાભ પશ્ચિમ સૌરાષ્ટ્રને મળી જાય છે. પણ આ લાભ પણ દર વર્ષે નથી મળતો, તેને લીધે પશ્ચિમ સૌરાષ્ટ્રના જિલ્લાઓ ખૂબ ઓછો વરસાદ મેળવે છે. સૌરાષ્ટ્રમાં સરેરાશ વરસાદ પડે છે 30 ઇંચ આસપાસ. એમાં દક્ષિણ સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે, જૂનાગઢ ગીર સોમનાથ જિલ્લો, ત્યાં પડે છે 40 ઇંચ આસપાસ વરસાદ, કારણ કે તેને લાભ મળે છે, સીધા પવનનો થોડો ઘણો લાભ મળે છે, તેને લીધે ત્યાં વધુ વરસાદ ગીર સોમનાથ અને જૂનાગઢ જિલ્લામાં જોવા મળે છે. ઉત્તર સૌરાષ્ટ્રના જે સુરેન્દ્રનગર જિલ્લો છે, મોરબી જિલ્લો છે, તે ખૂબ જ અનિશ્ચિત વરસાદ ધરાવે છે. જો બંગાળની ખાડીની સિસ્ટમ એકદમ વ્યવસ્થિત આવે ચોમાસામાં 2-3-4 સિસ્ટમ તો સારો એવો વરસાદ પડી જાય. જો નબળી સિસ્ટમ આવે તો નબળા વરસનો સામનો સૌરાષ્ટ્રના આ વિસ્તારોને કરવો પડે છે. તો મિત્રો, આજે વાત કરી આપણે દક્ષિણ ગુજરાતની અને સૌરાષ્ટ્રની. હું આશા રાખીશ કે તમને આ વાત ગમી હશે અને જે મિત્રો જે થોડો ઘણો પણ રસ છે વેધરમાં તેઓને ખૂબ જ ગમી હશે. હું આ બાબતે તમારું ફીડબેક લેવા માગીશ. કોમેન્ટમાં તમે મને જણાવો કે તમારે વધુ શું જાણવું છે તમારા વિસ્તારના વરસાદ વિશેનું. અને આગળના વિડીયોમાં બીજા પાર્ટમાં આપણે લેશું ઉત્તર ગુજરાત અને કચ્છ વિશે. ઉત્તર ગુજરાત અને કચ્છમાં પણ ખૂબ જ વિવિધતાઓ છે વરસાદમાં, તો ત્યાં કઈ સિસ્ટમને લીધે ભારે વરસાદ પડે છે અને ક્યારે ઉત્તર ગુજરાત અને કચ્છને દુષ્કાળનો સામનો કરવો પડે છે તેની વાત આપણે આવતા વિડીયોમાં ખાસ કરવાના છીએ. તો વરસાદની આગાહી માટે, ચોમાસાની આગાહી માટે આપણી ચેનલ ખાસ સબસ્ક્રાઇબ કરી લેજો. આપણી વેબસાઇટની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો તેના પર ક્લિક કરીને વેબસાઇટ ખાસ આપણી સેવ કરી લેજો અને તમારા મિત્રોને ગ્રુપમાં શેર કરી દેજો. અને આ વિડીયોને પણ લાઇક કરવાનું ભૂલતા નહીં. જો તમને ખરેખર ગમ્યો હોય તો જ લાઇક કરજો અને તમારા મિત્રોને ગ્રુપમાં શેર કરજો. અને ચેનલને સબસ્ક્રાઇબ હજી ના કરેલી હોય તો અત્યારે જ કરી લેજો. ફરીથી મળીશું નવા વિડીયો સાથે, નવી અપડેટ સાથે. ત્યાં સુધી રજા લઉં છું. આપનો દિવસ શુભ રહે. આભાર.